Okay, hello students. Today we are going to solve the next question paper for practice standard 9 subject English chapter 2 and 3 date 2nd ઓગસ્ટ 2019. આપણે વાત કરી છે તે પ્રમાણે પહેલાં આપણે ગયા વર્ષના બધા જ પેપરને સોલ્વ કરી લઈએ. ત્યાર પછી જ આપણે આગળ આપણી ઓરિજિનલ જે ફર્સ્ટ ટર્મિનલ ટેસ્ટની સ્ટાઇલ છે એ પ્રમાણે પણ હું તમને પ્રેક્ટિસ કરાવીશ. બરાબર, ચિંતા નહીં કરશો, એ પણ હું સ્ટાઇલ ઓફ પેપર તમને આપી જ દઈશ, રેડી જ છે. પણ તે પહેલાં આપણે ગયા વર્ષના પેપર સોલ્વ કરી લેવા જોઈએ જેથી આપણો કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. ઓકે સ્ટુડન્ટ્સ? હા, તો આપણે જોઈ લઈએ. સેક્શન એ ઓન ન્યૂ પેજ. સારા અક્ષરે તમારે લખવાનું છે. નવો સેક્શન નવા પાના પર આવશે. જેટલા ક્વેશ્ચન્સ છે એ બધા જ કમ્પલસરી છે. માત્ર એસેમાં જ તમને ઓપ્શન્સ આવશે. રાઈટ સાઈડ ઉપર જે નંબર્સ લખેલા છે એ તમારા માર્ક્સ રિપ્રેઝન્ટ કરે છે. કોમ્પ્રિહેન્શન એ સોનિયા હેડ અ સિવિયર ટૂથેક વાળો જે આખો પેસેજ છે તેની નીચે ક્વેશ્ચન્સ. વોટ વોઝ સોનિયાઝ પ્રોબ્લેમ? તો સોનિયા હેડ અ સિવિયર ટૂથએક, ઇટ વોઝ હર પ્રોબ્લેમ. આ રીતે જ અમારે જવાબ લખવાનો છે. ટેન્સ મેન્ટેન ખાસ કરવાનું છે. ફોર એક્ઝામ્પલ, સેકન્ડ ક્વેશ્ચનમાં ડીડ આપેલો છે અને બેઝ વર્બ કરતાં પછી ગો છે, તો જવાબ લખતી વખતે ડીડ પ્લસ ગો ઇઝ ઇક્વલ ટુ વેન્ટ થશે. અને જો આ વેન્ટ નથી કરતા તો કંઈ વાંધો નહીં, અડધો માર્ક્સ તમારો કાપી લેવામાં આવે અને તમને અડધો જ મળે. એટલે તમારી મરજી પ્રમાણે તમારે કરવાનું. એટલે ટેન્સ ચેન્જ કરવો હોય તો કરજો, ન કરવો હોય તો કંઈ વાંધો નહીં. સેકન્ડ આન્સર, સોનિયા વેન્ટ ટુ ડૉક્ટર શર્માસ ક્લિનિક એટ ધી સેમ ઇવનિંગ. વેનથી પ્રશ્ન છે એટલે સમયની વાત આવશે. થર્ડ ક્વેશ્ચન, હાઉ વોઝ ડૉક્ટર શર્મા? ડૉક્ટર શર્મા કેવા છે? તો એનો સ્વભાવ લખવાનો છે. કંઈ ફિઝિકલ અપિયરન્સ હોય તો તે લખવાનું છે. અહીંયા આન્સર આપેલો છે પેસેજમાં. ડૉક્ટર શર્મા વોઝ યંગ એન્ડ કમ્પેટન્ટ ડૉક્ટર. તો આ રીતે એનો આન્સર તમારે લખવાનો રહેશે. નાવ ફોર્થ ક્વેશ્ચન, વેન વિલ ધી પેઇન સબસાઇડ? પેઇન સબસાઇડ ક્યારે થશે? તો કે બાય ટુમોરો, આવતીકાલ સુધીમાં. ધી પેઇન વિલ સબસાઇડ બાય ટુમોરો. ફિફ્થ ક્વેશ્ચન, વાય કેન અશોકભાઈ નોટ કમ ટુમોરો? ફિફ્થ, અશોકભાઈ કાન્ટ કમ ટુમોરો બિકોઝ હી વિલ બી આઉટ ઓફ સ્ટેશન ટુમોરો. બાળકો, આની પીડીએફ ફાઇલ પણ મેં મૂકેલી છે, તે પણ તમારે જોવાની છે, પણ અત્યારે નહીં. અત્યારે તમારે આખો વિડીયો સાંભળવાનો છે. ક્વેશ્ચન્સના આન્સર તમે લખેલા છે તે આન્સર સાથે રાખવાના છે અને હું જે જવાબ બોલતી જાઉં છું તે જવાબ અને તમારા જવાબ ચેક કરતા જવાના છે. નાવ સિક્સ ક્વેશ્ચન, વિચ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ડીડ મોહન પ્લે? મોહન કયું ઇન્સ્ટ્રુમેન્ટ પ્લે કરતા હતા? તો કે મોહન પ્લેડ વોકલ મ્યુઝિક, વાયોલિન એન્ડ સિતાર. તો આ રીતે તમારે આન્સર લખવાના રહેશે. નાવ સેવન્થ ક્વેશ્ચન, હાઉ લોંગ ડીડ મોહન પ્લે સિતાર? તમને ઇન્ક્વાયરિયસ નેચરમાં હાઉ લોંગ એક્સપ્લેઇન કરેલું. હાઉ લોંગ એટલે સમયનો ગાળો, કેટલો સમય, બરાબર છે, કેટલો લાંબો સમય. તો કે મોહન પ્લેડ સિતાર ફોર 3 years, 3 વર્ષથી. તો આ રીતે અંદર આન્સર આવશે. ઓકે બાળકો, ખ્યાલ આવ્યો? આઠમો ક્વેશ્ચન, વોઝ મોહન ધી ફર્સ્ટ મ્યુઝિશિયન ઇન હિઝ ફેમિલી? તો કે નો, મોહન વોઝ નોટ ફર્સ્ટ મ્યુઝિશિયન ઇન હિઝ ફેમિલી. કેમ? કારણ કે એના પિતા પણ મ્યુઝિશિયન હતા, એના દાદા પણ મ્યુઝિશિયન હતા, એટલા માટે મોહન કંઈ એકલો એની ફેમિલીમાં મ્યુઝિશિયન નથી. બાળકો, આ રીતે તમારે ધ્યાન રાખવાનું. નાવ ક્વેશ્ચન નંબર 9, who was overjoyed? મોહન was overjoyed because his parents અથવા તો his mother and father અથવા his father એકલું લખો તો પણ ચાલે, કારણ કે એની મમ્મી એને કહ્યું ને કે એના હૃદયમાં ધરેલા પ્રમાણે એને થવા દેવું, એની ઈચ્છા પ્રમાણે થવા દેવું, અને એના પિતાએ પણ એને સપોર્ટ કર્યો, એટલે અહીંયા પેરેન્ટ્સ આવશે. મોહન વોઝ ઓવરજોયડ બીકોઝ હિઝ પેરેન્ટ્સ સપોર્ટેડ હિમ ટુ મોડિફાય ધીસ વેસ્ટર્ન ઇન્સ્ટ્રુમેન્ટ. બરાબર, તો એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો વેસ્ટર્ન ઇન્સ્ટ્રુમેન્ટ આવશે બાળકો, એટલું જરા બરાબર છે. નાવ નેક્સ્ટ 10th ક્વેશ્ચન, વાય ડીડ મોહન ડિસાઇડ ટુ મોડિફાય ધ ગિટાર? તો કે મોહન ડિસાઇડેડ ટુ મોડિફાય ધ ગિટાર બીકોઝ હી ટ્રાઈડ ટુ મેક ઇટ સુટેબલ ફોર પ્લેઇંગ
પ્યોર ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિક. બરાબર, તમારે એ રીતે ધ્યાનથી સમજવાનું રહેશે. ત્યાર પછી સેક્શન બીનો આ જે પેરેગ્રાફ છે એ તમારી જે સપ્લિમેન્ટરી રીડર ડોલ્ફિન છે તે પ્રમાણેનો તમારો એ પેરેગ્રાફ રહેશે. એટલે એ પેરેગ્રાફ તમારે ધ્યાનથી વાંચવાનો છે. એક ચેપ્ટર પણ તમારે કમ્પ્લીટ કરતા જવાનું છે. રોજના તમે એક ચેપ્ટર વાંચો તો તમને એનો ફાયદો જોવા મળે. બરાબર છે બાળકો? એટલે એ પેરેગ્રાફની અંદર તમે જાણીતા જ હશો. ખબર, પેલા ગામની અંદર બહુ બધા ઉંદરો આવી જાય, પછી એક ફ્લૂટવાળો આવે અને બધાને ઉંદરને મ્યુઝિક વગાડતો વગાડતો નદી કિનારે લઈ જાય અને નદી કિનારે બધા પાણીમાં પડી જાય. બરાબર, તો એ સ્ટોરી અહીંયા છે. તમારે અહીંયા પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાનો છે. તો આપણે એ પ્રમાણે ક્વેશ્ચન્સ જોઈ લઈએ. 11th નંબરનો ક્વેશ્ચન્સ. તો 11th નંબરના ક્વેશ્ચન્સ પ્રમાણે વેર ડીડ ધી પાઇપર ટેક રેટ્સ. રેટ એટલે ઉંદરો, પાઇપર એટલે કે જે પેલો મ્યુઝિક વગાડતો હતો, ફ્લૂટ વગાડતો હતો, એ પાઇપર રેટ્સને ક્યાં લઈ જાય છે? ક્યાં એટલે સ્થળ, તો કે રિવર બેંક તરફ. ધી પાઇપર ટુક રેટ્સ એટ ધી રિવર બેંક. નાવ 12th ક્વેશ્ચન. વિચ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ઇઝ ડિસ્ક્રાઇબ ઇન ધીસ ટેક્સ્ટ. ટેક્સ્ટમાં આપેલું જ છે. તો કે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ડેશ ફ્લૂટ is described in this text. The rats did not jump into the river. True or false? તો કે false. કારણ કે બધા જ ડ્રાઉન એટલે ડૂબકી લગાવવી, બધા જ નદીના પાણીમાં પડી જાય છે. નાવ 14th. ગ્રીડી મીન્સ. ગ્રીડીનો અર્થ લાલચું થાય. જનરસ એટલે ખૂબ ઉદાર, દયાળુ, કાઇન્ડ. હેલ્ધી એટલે સ્વસ્થપૂર્ણ, વેલ્ધી એટલે સંપત્તિવાળો, પૈસાવાળો, અને માઇઝરલી એટલે લુચ્ચો, લાલચું. તો ગ્રીડીનો અર્થ અહીંયા લાલચું થાય છે. અહીંયા આ અર્થ પેલા કોના માટે વપરાયો છે? પેલા કિંગ માટે. બરાબર, એણે એને શું કરેલું? નોબલમેન માટે. એ નોબલમેને એને શું પ્રોમિસ કરેલું કે તું જ આ બધા ઉંદરોને અહીંથી લઈ જાય તો હું તને 100 ગોલ્ડ પીસીસ આપીશ. પણ એની જગ્યાએ એને એક જ આપે છે. પછી એની ગ્રીડીનેસ અહીંયા દર્શાવાયેલી છે. તો ગ્રીડી મીન્સ માઇઝરલી. ડી ઓપ્શન ખાસ લખવાનું. જ્યાં ઓપ્શન આપેલા હોય તો ત્યાં તમારે વ્યવસ્થિત લખવાનું. નાવ 15th. હાઉ મેની ગોલ્ડ પીસીસ ડીડ ધી નોબલમેન પ્રોમિસ હિમ ટુ ગીવ. એણે કેટલું પ્રોમિસ કરેલું? તો આપ્યા હોય એક, પણ પ્રોમિસ તો 100 કોઈનનું કરેલું, 100 કોઇન્સ. સો આન્સર ઇઝ હિયર. ધી નોબલમેન પ્રોમિસ હિમ ટુ ગીવ 100 કોઇન્સ. નાવ 16 નંબર ક્વેશ્ચન. અહીંયા જે બાળકો નિયરેસ્ટ મિનિંગ કહેવાય, સિમિલર મિનિંગ કહેવાય, એ પણ તમારા ટેક્સ્ટબુકની ગ્લોસરી 4 પાઠની કરવાની, પોયમની ગ્લોસરી, પ્લસ તમારી જે ડોલ્ફિન બુક છે એના જે 1 થી 10 ચેપ્ટર તમને કહેલા છે એની બધી ગ્લોસરી વાંચવાની. અંદર પિંક કલરથી હાઇલાઇટ કરેલા વર્ડ્સ છે, બ્રેકેટમાં એનું ઇંગ્લિશ અને ગુજરાતી મિનિંગ છે. એ ખાસ ધ્યાનમાં રાખશો તો તમને ખબર પડતું જશે. અને હા, સાથે ડિક્શનરી પણ રાખવાની, જેથી તમને કોઈ અર્થ નહીં ખબર પડે તો ડિક્શનરીમાં પોસિબલ 10 થી 12, 15 મિનિંગ હોય. જેવી ડિક્શનરી તેવું એના મિનિંગ્સ હોય. કોઈમાં 5 મિનિંગ તો મિનિમમ હોય. એ 5 મિનિંગના રેફરન્સ પ્રમાણે તમારે એનો અર્થ લેવાનો છે. બરાબર. આઈ મિસ યુ, તો એ મિસ છે તો એ કઈ મિસ આવે? બરાબર, મિસ એટલે હું તને યાદ કરું છું. હું તને મિસ એટલે હું ચૂકી ગઈ. આઈ મિસ ધી ટ્રેન, તો હું ટ્રેનને બહુ યાદ કરું છું એવું થોડું કહેવાય. એટલે કયો રેફરન્સ છે તે પ્રમાણે જ એનું મિનિંગ લખાય. બરાબર બાળકો? તો આપણે આ અર્થો શબ્દો જોઈ લઈએ. 16. ગેટ રીડ ઓફ એટલે નાથી છુટકારો મેળવવો. તો ગેટ રીડ ઓફનો અર્થ થશે શી. બી ફ્રી ફ્રોમ. નાવ 17th. હેઝિટેટ, તો જે આન્સર આવતો હોય એ જ લખવાનો. હેઝિટેટ એટલે ખચકાટ કરવો. શો ઇનડિસિશન, એ આન્સર આવશે, એ ઓપ્શન. મિડવાઇવ્સ એટલે જે નાના બાળકોને સાચવતી હોય એવી સ્ત્રી. તો મિડવાઇફ્સનો અર્થ અહીંયા થશે એ નર્સિસ. બેટ એટલે ફૂડ ફોર કેચિંગ ફિશ. બરાબર, તો એ તમારે અહીંયા લખી દેવાનું છે. એવિડન્સ એટલે કે બી પ્રૂફ. નાવ અહીંયા ફરીથી લેંગ્વેજ ફંક્શન આવ્યું છે. લેંગ્વેજ ફંક્શન 12th સ્ટાન્ડર્ડ સુધી આવશે. તમારો પીછો નહીં છોડશે. તમારા ભાઈબંધ છે, તમારે એને સાચવીને રાખવાના છે, તમારે એને સમજવાના છે, એની સાથે ફ્રેન્ડશિપ કરવાની છે. ડિસ્ક્રાઇબિંગ પ્રેઝન્ટ ઇવેન્ટની વાત આપણે આગળના પેપરમાં કરેલી કે જે વર્તમાનકાળ, સાદો વર્તમાન, ચાલુ વર્તમાન, પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ વિશેના કોઈ પણ વાક્યો હોય તો એ ડિસ્ક્રાઇબિંગ પ્રેઝન્ટ ઇવેન્ટ અથવા પ્રેઝન્ટ એક્શનમાં આવે. ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ એક્શન, તો કે પાસ્ટ એક્શનની અંદર સાદો ભૂતકાળ,
ચાલુ ભૂતકાળ, પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળના વાક્યો આવે. ડ્યુટી એટલે વાક્યમાં શુડવાળા વાક્યો આવે. ડિસ્ક્રાઇબિંગ ફ્યુચર એક્શન એટલે સાદો ભવિષ્યકાળ, પૂર્ણ ભવિષ્યકાળ, ચાલુ ભવિષ્યકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળના વાક્યો આવે. તો પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય કયું છે આ ચારમાંથી? યસ, ફર્સ્ટ ચાલુ વર્તમાનકાળ. તો એ ડિસ્ક્રાઇબિંગ પ્રેઝન્ટ ઇવેન્ટનો આન્સર એ, આઈ એમ થિંકિંગ નાવ. 22માં પાસ્ટ એક્શન છે તો પાસ્ટનું વાક્ય એક જ છે, સી. તો 22માં સી આન્સર, વી રોટ ઓલ આન્સર્સ ઇન ઇંગ્લિશ. એક્સપ્રેસિંગ ડ્યુટી, ડ્યુટી એટલે ફરજ અને ફરજનું શેલ શુડવાળું વાક્ય ડી છે. તો 23ની અંદર ડી ઓપ્શન, વી શુડ ગ્રો મોર ટ્રીઝ. 24 ડિસ્ક્રાઇબિંગ ફ્યુચર એક્શન, તો ફ્યુચરનું એક જ વાક્ય છે બી, વી શેલ મીટ ટુમોરો. તો આ રીતે તમારે જોડકા જોડવાના છે. MCQની અંદર તમને 4 નીચે લેંગ્વેજ ફંક્શનના નામ આપશે અને ક્વેશ્ચનમાં એક જ વાક્ય આપશે, તેમાંથી તમારે સર્કલ કરવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. 25 ચેન્જ ધ ટેક્સ એઝ શોન, અને ડુ એઝ ડાયરેક્ટેડ પણ કહેવાય. ટુડેનું યસ્ટરડે કરેલું છે એટલે વર્તમાનનું ભૂતકાળ કરી દેવાનું, ટુડેનું ચેન્જ યસ્ટરડે. તો જવાબ આવશે એનો યસ્ટરડે વોઝ ગાંધી જયંતિ. વી વુડ સિંગ, વુડ સાથે મૂળ ક્રિયાપદ, વી વુડ સિંગ પેટ્રિયોટિક સોંગ્સ, વી વુડ ક્લીન અવર ક્લાસરૂમ્સ એન્ડ પ્લે ગ્રાઉન્ડ, ધેર વુડ બી એન ઇલોક્યુશન કોમ્પિટિશન ઓન ધ લાઈફ ઓફ ગાંધીજી. ઇલોક્યુશન કોમ્પિટિશન એટલે વક્તૃત્વ સ્પર્ધા. તો આ રીતે તમારે આખો પેરેગ્રાફ ચેન્જ કરીને લખવાનો, ક્વેશ્ચન લખવાની જરૂર નથી. જવાબ સીધો યસ્ટરડેથી સ્ટાર્ટ કરવાનો રહેશે. ચેન્જ ઇન્ટુ પેસિવ વોઇસ, એક્ટિવમાંથી પેસિવ અથવા પેસિવમાંથી એક્ટિવમાંથી ચેન્જ ધી વોઇસ એટલું જ હોય. જ્યારે અહીંયા ચેન્જ ઇન્ટુ પેસિવ લખેલું છે એટલે તમારે એને ધ્યાન રાખવાનું રહેશે. જોઈ લઈએ આપણે 26 નંબર. હી હેલ્પ્સ ધી પુઅર પીપલ. હી સબ્જેક્ટ, ધી પુઅર પીપલ ઓબ્જેક્ટ અને હેલ્પ્સ વર્બ. ધી પુઅર પીપલ આર હેલ્પડ, ઈડી હેલ્પડ બાય હિમ. તો આ રીતે એનું પેસિવ બનશે. ધીસ ઓફિસર ડઝ નોટ પનિશ હિઝ જુનિયર્સ. તો આની અંદર જવાબ બનશે ધીસ ઓફિસર્સ સબ્જેક્ટ છે, ડઝ નોટ પનિશ વર્બ છે, હિઝ જુનિયર્સ ઓબ્જેક્ટ છે. પણ અહીંયા હિઝથી શરૂઆત કરેલી, હિઝ એટલે ઓફિસર, એટલે આપણે ઓફિસરથી શરૂઆત કરવી પડે. ઓફિસર્સ જુનિયર્સ આર નોટ પનિશ્ડ બાય ધીઝ ઓફિસર. તો આ રીતે તમારે આન્સર પેસિવમાં બની શકે. ઓલ ધી મિલ્ક ડ્રેન્ક છે, ડ્રેન્ક એટલે ભૂતકાળ, તો આપણે વોઝ લખશું. ઓલ ધી મિલ્ક વોઝ ડ્રંક, ડ્રિંક, ડ્રેન્ક, ડ્રંક, ડ્રંક DRUNK ડ્રંક બાય ધી કેટ. જેની વિલ બાય અ ન્યૂ ફોન, અ ન્યૂ ફોન વિલ બી બોટ બાય જેની. તો આ રીતે તમારે એક્ટિવમાંથી પેસિવમાં પણ તમે ફેરવી શકો છો. નાવ સેક્શન ડી. સેક્શન ડી તમારે ધ્યાનથી જોવાનું છે. સેક્શન ડીમાં ઇન્ડિયા વોન ધી T20 વર્લ્ડ કપ ઇન 2007. તો એની અંદર 2007 છે એટલે સમય છે, સમય છે એટલે વેનથી જ પ્રશ્ન આવે. બીજા ઓપ્શન પણ કંઈ જોવાની મને જરૂર લાગતી નથી. બરાબર, એટલે તમારો આન્સર બનશે સી. એટલે 30 નંબરનું આખું વાક્ય લખવાનું અને નીચે તમારે સી ઓપ્શન્સ પણ લખવાનું રહેશે. ત્યાર પછી 31ની અંદર ઓપ્શન્સ ઋષભ છે શરૂઆતમાં. તો ઋષભ માટે વ્યક્તિ આવે તો હુથી પ્રશ્ન પૂછાય. હુ હેલ્પ ધી ઓલ્ડ મેન ટુ ક્રોસ ધી રોડ. તો આ રીતે તમે વાક્ય બનાવી શકો છો. નાવ 32. તો 32ની અંદર તમારે જોવાનું છે અહીંયા કમ્પ્લીટ ધી સેન્ટેન્સ, અને બોર્ડની પરીક્ષામાં 10થમાં, 12થમાં, 9th 11thમાં તો પૂછાય જ છે. એ સિવાય પણ તમને કમ્પ્લીટ ધી સેન્ટેન્સ જેટલા લેંગ્વેજ ફંક્શન્સ તમે ભણી ગયેલા હોય એટલા લેંગ્વેજ ફંક્શનને રિલેટેડ આવે છે. એટલે તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. બરાબર બાળકો, ખ્યાલ આવ્યો, સમજ પડે છે? ઓકે, શેલ વી સ્ટાર્ટ. કમ્પ્લીટ ધી સેન્ટેન્સમાં બધાના જવાબો જુદા હોય શકે. જેનું જેવું નોલેજ તેવા તેના વાક્ય હોય છે. તો જોઈએ આપણે 32 નંબરનું સેન્ટેન્સ. 32 માય મધર સો ડેશ. તો ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ, ભૂતકાળમાં જે પ્રસંગ બનેલો તે લખવાનો. માય મધર સો માય ફાધર, માય મધર સો અ સ્નેક યસ્ટરડે, માય મધર સો ધી પેશન્ટ ઓફ COVID-19. તમે આવું કંઈ પણ લખી શકો. પણ પાસ્ટ એટલે પાસ્ટના લાસ્ટ ડે, યસ્ટરડે, આવા શબ્દો તમારી પાસે આવવા જોઈએ. નાવ અવર ટીચર.
તો અવર ટીચરમાં પણ તમને અહીંયા બધામાં બબે જવાબો લખી આપેલા છે. હું બોલી પણ જાઉં છું, તેમાં પણ અલગ અલગ વાક્યો આવે છે, એટલે તમે એમાંથી કોઈ પણ વાક્ય લખી શકો છો. અવર ટીચર ટીચીસ અસ અથવા અવર ટીચર ઇઝ ટીચિંગ ટુ અસ નાવ. કોઈ પણ સાદો વર્તમાન, ચાલુ વર્તમાન, પૂર્ણ વર્તમાનના વાક્યો તમે બનાવી શકો છો. અવર ટીચર ઓલવેઝ પ્રેઝિસ અસ, તો એવું પણ લખી શકો છો. અવર ટીચર ઓલવેઝ ગીવ્સ અસ હોમવર્ક, એવું પણ ચાલે. મિસ્ટર નરેન્દ્ર મોદી વિલ વિઝિટ USA ઇન ધી નેક્સ્ટ વીક. મિસ્ટર નરેન્દ્ર મોદી વિલ વિઝિટ ધી હોસ્પિટલ, એવું પણ ચાલે. મિસ્ટર નરેન્દ્ર મોદી વિલ ટેક અ મીટિંગ ટુ ઓલ ધ મિનિસ્ટર્સ થ્રુ જીઓ મીટ, એવું પણ ચાલે. The student should read. The student should obey the rules. The student should respect the teachers. એવું પણ આવે ડ્યુટીની અંદર. તો તમારે એ યોગ્ય વાક્ય લખવાના રહેશે. હવે તમારે કંજક્શન વડે જોઈન્ટ કરવાના છે. આપણે કંજક્શન્સ જોયેલા હતા, યાદ કરો બાળકો, બરાબર. કંજક્શન્સ તમે જોયેલા હતા, અને કંજક્શન્સની અંદર આપણે શું કરેલું હતું કે જે કંજક્શન શરૂઆતના હતા તેની અંદર 3 પ્રકાર પડે, અને કોઓર્ડિનેટિંગ આપણે જોયેલા હતા, બરાબર. તે પ્રમાણે ઓર, સો અને બટ, આ 3 લગભગ આપણે જોયેલા છે. તો આપણે તે ધ્યાનમાં રાખીશું. તો તે પ્રમાણે 36 નંબર પર મિતાલી વોઝ લેટ, મિતાલી લેટ હતી. હર ક્લાસ ટીચર ડીડન્ટ અલાઉ હર ટુ એન્ટર ધી ક્લાસ, બરાબર. એને એટલા માટે અંદર એન્ટર થવા દીધી હતી નહીં, બરાબર. તો મિતાલી વોઝ લેટ, સો હર ક્લાસ ટીચર ડીડન્ટ અલાઉ હર ટુ enter the class. 37. Ramesh failed in the final exam, but he didn't lose courage. You can go for acting or salesmanship. તો બાકીના વાક્યો તમારામાંથી નીકળી જશે. નાવ સેક્શન ઈ. તો અહીંયા 2 એસે તમને પૂછાયા છે. રાણી કી વાવ ચેપ્ટર ચાલ્યું નથી, એટલે વિઝિટ ટુ હિસ્ટોરિકલ આર્કિયોલોજીકલ પ્લેસ એ સેકન્ડ ટર્મમાં આવશે. ઇન્ડિપેન્ડન્સ ડે સેલિબ્રેશન, એની સાથે તમારા જે એસે તમને કહેવામાં આવેલા છે તે ડેન્ટિસ્ટવાળો, ટાઈગરવાળો, એ માય હોબીવાળો, તો એ એસે તમારે તૈયાર કરવાના છે. એની સાથે એકાદ એસે બારનો પણ પૂછાઈ શકે. ઈમેલ પણ તમને પૂછાશે, પિક્ચર ડિસ્ક્રિપ્શન પણ તમને પૂછાશે, અને ઈમેલ તમને વીસી ખત્રી ગ્રામર બુકના કહેલા છે. તમે એ વાંચતા હશો, મોડે કરતા હશો, બરાબર. ઝૂમ પર મિટિંગ પણ અટેન્ડ કરતા હશો, ક્વેરી પણ તમે સેન્ડ કરતા હશો. તો આ રીતે તમારે બાકીની માહિતી પણ નોટ ડાઉન કરવાની રહેશે, બરાબર. તો અહીંયા જે એસે તમે 39 અને 40ની અંદર જોવા મળે છે, ઇન્ડિપેન્ડન્સ ડે સેલિબ્રેશન, વિઝિટ ટુ અ હિસ્ટોરિકલ ઓર આર્કિયોલોજીકલ પ્લેસ, 125 શબ્દોમાં તમારે લખવાના છે. 2 થી 2.5 પાના તમારા ભરાવા જોઈએ. તમારું પોતાનું મટીરિયલ પણ તમે બનાવેલું હોય તો અંદર તમે એડ કરી શકો છો. સમય બચ્યો હોય તો બેસીને આજુબાજુ જોયા કરશો નહીં, તમારે એસે લખવાનો છે. અત્યારે સમય મળે તો 10-15 મિનિટ કાઢીને એક્સ્ટ્રા નોટ્સ બનાવવાની છે, બરાબર છે. અને ઈમેલમાં બોક્સ કરવાના છે. ફ્રોમનું બોક્સ, ટુનું બોક્સ, સબ્જેક્ટનું બોક્સ, ત્યાર પછી ડેટ લખવાની, અને આખું ને ઓવરઓલ બોક્સ તમારે ડ્રો કરીને લખવાનું છે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. ઈમેલ આઈડી કોઈ પણ અહીંયા આપેલા નથી, તો બંને આઈડી તમારે જાતે બનાવવાના છે. આઈડીની શરૂઆત ઈમેલ આઈડીની શરૂઆત સ્મોલ લેટર્સથી કરીશું, વચ્ચે કશે પણ સ્પેસ આપીશું નહીં, અને આખું સળંગ તમારે એ રીતે gmail.com કે yahoo.comમાં જ બનાવવાનું છે. બીજા બધા ભલે ને બનતા હોય પણ આપણે બનાવીશું નહીં. આપણે 10th સ્ટાન્ડર્ડની અંદર જે ઓથેન્ટિક હોય, જે ચાલતું હોય એ જ બનાવીશું. 5 માર્ક માટેનો સવાલ છે, એટલે આપણે એમાં ચૂકી જઈશું નહીં. ઓકે સ્ટુડન્ટ્સ, હેવ અ નાઇસ ડે એન્ડ ડુ પ્રેક્ટિસ એન્ડ વેઇટ ફોર માય નેક્સ્ટ પેપર. પેપર જેવું આવે એટલે ઓરલી તો સોલ્વ કરી જ દેવાનું, સમય મળે તો તમારે લખી દેવાનું રહેશે. ઓકે સ્ટુડન્ટ્સ, બાય બાય.